Hello friends, Standard 7, Subject English, Unit 4, Q of Yes, No, Yes, No, Yes, No, Part 2. આજે આપણે Part 2 ની અંદર સ્પેલિંગ નો અભ્યાસ કરીશું. એ પહેલાં એક વિડિયો જોઈએ જેના દ્વારા આપણે પાઠની સમજૂતી મેળવી લઈશું. Activity 3. Moin Khan is a soldier in the Indian Army. Moin Khan ભારતીય સેનામાં એક સૈનિક છે. હી વોઝ એટ ધ કારગિલ બોર્ડર. તેઓ કારગિલની સરહદ પર હતા. હી ઇઝ એન ઇન્ફન્ટ્રી ઓફિસર. તેઓ એક પાયદળના અધિકારી છે. ટુડે હી ઇઝ ઇન જ્ઞાન સ્વામી પ્રાઇમરી સ્કૂલ ખંધાલી. આજે તેઓ ખંધાલીની જ્ઞાન સ્વામી પ્રાથમિક શાળામાં છે. ધ સ્ટુડન્ટ્સ આર આસ્કિંગ સમ ક્વેશ્ચન્સ ટુ મોઇન ખાન. વિદ્યાર્થીઓ મોઇન ખાનને કેટલાક પ્રશ્નો પૂછી રહ્યા છે. હેલો સર, વી આર વેરી હેપી ધેટ યુ આર વિથ અસ. હેલો સાહેબ, અમને ખૂબ આનંદ છે કે તમે અમારી સાથે છો. વી વોન્ટ ટુ નો મેની થિંગ્સ ફ્રોમ યુ. અમારે તમારી પાસેથી ઘણું જાણવું છે. હેલો સ્ટુડન્ટ્સ, યુ કેન આસ્ક ક્વેશ્ચન્સ વન બાય વન. હેલો વિદ્યાર્થીઓ, તમે એક પછી એક પ્રશ્નો પૂછી શકો છો. સર, ડુ યુ હેવ અ વેરી બિઝી શેડ્યુલ? સાહેબ, શું તમારું સમયપત્રક બહુ વ્યસ્ત હોય છે? અવર ડે સ્ટાર્ટ્સ એટ 4:30 ઇન ધ મોર્નિંગ. અમારો દિવસ સવારે 4:30 વાગે શરૂ થાય છે. વી હેવ ટુ ગેટ રેડી ફોર માર્ચ બાય 5. 5 વાગ્યા સુધીમાં અમારે માર્ચ કૂચ માટે તૈયાર થઈ જવું પડે છે. ધન વી ડુ સમ એક્સરસાઇઝ. પછી અમે થોડી કસરતો કરીએ. સમટાઈમ્સ વી ગો ફોર હિલ ક્લાઇમ્બિંગ ટુ. કોઈ વાર અમે ટેકરી પર ચડવા પણ જઈએ. Oh, really a busy morning. So you must be hungry after a lot of exercise. Oh, ખરેખર એક વ્યસ્ત સવાર. સાહેબ, ખૂબ કસરત કરીને તમને ભૂખ લાગતી હશે. Do you eat breakfast after exercise? શું તમે કસરત પછી નાસ્તો કરો છો? Yes, we go for breakfast. હા, અમે નાસ્તો કરવા જઈએ. After breakfast, we practice firing. નાસ્તો કર્યા પછી અમે firing, ગોળીબારનો અભ્યાસ કરીએ. Sir, I saw a tank in a movie. સાહેબ, મેં એક ફિલ્મમાં ટેન્ક જોઈ હતી. But I didn't find the driver in the tank. પણ ટેન્કમાં મને ડ્રાઈવર દેખાયો નહીં. Does the tank run by itself? શું ટેન્ક તેની મેળે દોડે છે? નો ડિયર, ના વાલી. ઇટ ડઝન્ટ રન બાય ઇટસેલ્ફ. તે તેની મેળે દોડતી નથી. ધેર ઇઝ અ ડ્રાઈવર ઇન અ ટેન્ક. ટેન્કમાં ડ્રાઈવર હોય છે. સર, ડુ યુ ડ્રાઈવ અ ટેન્ક? સાહેબ, શું તમે ટેન્ક ચલાવો છો? નો, આઈ ડોન્ટ. ના, હું ચલાવતો નથી. There are some other soldiers for that. તે માટે બીજા સૈનિકો હોય છે. I can't drive a tank because I am an infantry officer. હું ટેન્ક ચલાવી ન શકું કારણ કે હું ઇન્ફન્ટ્રી ઓફિસર છું. So, what is an infantry? સાહેબ, ઇન્ફન્ટ્રી એટલે શું? Infantry is a kind of army unit. It's fight on foot. Infantry પાયદળ એ સેનાનો એક પ્રકારનો એકમ છે. તે પગે ચાલીને લડે છે. We are foot soldiers. અમે પાયદળ છીએ. We fight the enemies face to face. અમે શત્રુ સાથે સામ સામે લડીએ. So do you carry the weapons with you? તમે તમારી સાથે શસ્ત્રો રાખો? Yes, we have to carry the weapons with us. હા,
અમારે અમારી સાથે શસ્ત્રો રાખવા પડે. વી યુઝ ધ ફાયર આર્મ્સ સચ એઝ અ રાઇફલ, પિસ્તોલ, મશીન ગન એન્ડ નાઇફ. અમે રાઇફલ, પિસ્તોલ, મશીન ગન અને છરી જેવા શસ્ત્રોનો ઉપયોગ કરીએ છીએ. વી હેવ ટુ કેરી 50 kg ઓફ લોડ વિથ અસ. અમારે 50 kg જેટલું વજન સાથે રાખવું પડે. સર, ડુ યુ હેવ યોર ફેમિલી? સાહેબ, શું તમારે તમારું કુટુંબ છે? યસ, આઈ હેવ. હા, મારે કુટુંબ છે. My wife's name is Sabira. મારી પત્નીનું નામ સબીરા છે. I have 2 children. મારે 2 બાળકો છે. Their names are Afzal and Arfin. તેમના નામ અફઝલ અને આરફીન છે. Does your wife come to meet you there? શું તમારી પત્ની તમને ત્યાં મળવા આવે છે? No, she can't come. ના, તે આવી શકે નહીં. She writes letter to me. તે મને પત્રો લખે છે. I call her frequently. હું તને વારંવાર ફોન કરું છું. So you can keep a cell phone with you. તો તમે તમારી સાથે સેલ ફોન રાખી શકો. Do they allow you to keep a mobile? શું તેઓ તમને મોબાઈલ રાખવા દે? Yes, they allow us to keep a cell phone. હા, તેઓ અમને સેલ ફોન રાખવા દે. But we can't use it during war time. પણ અમે યુદ્ધ દરમિયાન તેનો ઉપયોગ ન કરી શકીએ. There are some security reasons for that. આમ કરવા માટે અમુક સુરક્ષાના કારણો છે. Do you miss your wife and children? શું તમને તમારી પત્ની અને બાળકોની ખોટ ચાલે છે? Yes, I miss them. હા, મને તેમની ખોટ ચાલે છે. But I want to protect my country. પણ મારે મારા દેશનું રક્ષણ કરવું છે. So I don't have any regret about it. તેથી મને તેનો કોઈ અફસોસ નથી. I love my profession. મને મારો વ્યવસાય પ્રિય છે. સર, ડઝ યોર ફેમિલી લાઈક યોર જોબ? સાહેબ, શું તમારા કુટુંબને તમારો વ્યવસાય ગમે છે? Yes, they like it. હા, તેમને ગમે છે. In fact, they are proud of me and my job. ખરેખર તો તેમને મારું અને મારા કામનું ગૌરવ છે. We too are proud of you, sir. અમને પણ તમારું ગૌરવ છે સાહેબ. You are there to protect us, so we can live in peace here. તમે અમારું રક્ષણ કરો છો, તેથી અમે અહીં શાંતિથી રહી શકીએ છીએ. વિડીયો જોયો એમાં મજા આવી ને? હવે આપણે એ વિડીયોને આધારે જે પાઠની સમજૂતી મેળવવા માટેના સ્પેલિંગોને જોઈ લઈએ. SOLDIER, સોલ્જર એટલે સૈનિક. INDIAN, ઇન્ડિયન. ARMY, આર્મી. ઇન્ડિયન આર્મી એટલે કે ભારતીય સેના. BORDER, બોર્ડર એટલે કે સરહદ. INFANTRY, ઇન્ફેન્ટરી એટલે કે પાયદળ. OFFICER, ઓફિસર એટલે કે અધિકારી. SCHEDULE, શિડ્યુઅલ એટલે કે સમયપત્રક. HILL, હિલ. CLIMBING, ક્લાઇમ્બિંગ. હિલ ક્લાઇમ્બિંગ એટલે કે ટેકરીનું ચઢાણ. EXERCISE, એક્સરસાઇઝ એટલે કે મહાવરો. TANK, ટેન્ક એટલે કે તોપ. ARMY, આર્મી. UNIT, યુનિટ. આર્મી યુનિટ એટલે કે લશ્કરી ટુકડી. FOOT, ફૂટ. SOLDIERS, સોલ્જર. ફૂટ સોલ્જર એટલે કે પાયદળના સૈનિકો.
ENEMICS enemies એટલે કે દુશ્મનો. FACE face TO2 FACE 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 to face એટલે કે પાયદળના સૈનિકો રૂબરૂ જે લડે એ. CARRY કેરી એટલે કે ઉચકવા માટે. WEAPON વેપન વેપન એટલે કે હથિયાર. FIREARMS ફાયરઆર્મ્સ એટલે કે હથિયાર. SUCHAS સચ એસ એટલે કે જેવા કે. FREQUENTLY ફ્રિક્વેન્ટલી ફ્રિક્વેન્ટલી એટલે કે વારંવાર. SECURITY સિક્યોરિટી એટલે કે સુરક્ષા. REASON રીઝન એટલે કે કારણો. TO2 PROTECT પ્રોટેક્ટ ટુ પ્રોટેક્ટ એટલે કે રક્ષણ કરવું. REGRET રિગ્રેટ રિગ્રેટ એટલે કે અફસોસ. PROFESSION પ્રોફેશન એટલે કે વ્યવસાય. PROUDOF પ્રાઉડ ઓફ એટલે કે ગર્વ હોવો. PEACE પીસ એટલે કે શાંતિ. હવે આપણે એક્ટિવિટી 3 પાઠનો અભ્યાસ કરીએ. વિડીયોમાં તો આપણે સમજી જ લીધો છે બરાબર ને, પણ એનું વધારે આમાં શીખીએ તો તમારે ચોપડીમાં અથવા તો સ્ક્રીન ઉપર ધ્યાન આપવાનું છે. મોહિન ખાન ઇઝ અ સોલ્જર ઇન ધ ઇન્ડિયન આર્મી. મોહિન ખાન એ ભારતીય સેનાનો એક સૈનિક છે. હી વોઝ એટ ધ કારગિલ બોર્ડર. અહીંયા વોઝ એટલે કે ભૂતકાળ. તે કારગિલની બોર્ડર ઉપર હતો. હી ઇઝ એન ઇન્ફેન્ટરી ઓફિસર. તે એક ઇન્ફેન્ટરી એટલે કે પાયદળનો સૈનિક છે. ટુડે હી ઇઝ ઇન જ્ઞાનસ્વામી પ્રાઇમરી સ્કૂલ ખંધાલી. આજે તે ખંધાલીની જ્ઞાનસ્વામી પ્રાથમિક શાળામાં છે. ધ સ્ટુડન્ટ્સ આર આસ્કિંગ સમ ક્વેશ્ચન ટુ મોહિન ખાન. વિદ્યાર્થીઓ મોહિન ખાનને કેટલાક પ્રશ્ન પૂછી રહ્યા છે. વિડીયોમાં આપણે જોયું હતું ને કે વન બાય વન પ્રશ્નો પૂછે છે. હર્ષ કહે છે, હેલો સર, વી આર વેરી હેપી ધેટ યુ આર વિથ અસ. હર્ષ કહે છે કે નમસ્તે સાહેબ, આજે તમે અમારી સાથે છો એથી અમે ઘણા ખુશ છીએ. વી વોન્ટ ટુ નો મેની થિંગ્સ ફ્રોમ યુ. અમારે તમારી પાસેથી ઘણું બધું જાણવું છે. મોહિન ખાન સેસ. હવે મોહિન ખાન કે જે સૈનિક છે એ જવાબ આપતા કહે છે, હેલો સ્ટુડન્ટ્સ, નમસ્તે બાળકો, યુ કેન આસ્ક ક્વેશ્ચન વન બાય વન. બાળકો તમે પ્રશ્નો તો પૂછી શકો છો પણ વન બાય વન એટલે કે તમે એક પછી એક મને પ્રશ્નો પૂછો. હર્ષ સેઝ, સર ડુ યુ હેવ અ વેરી બિઝી શિડ્યુલ. હર્ષ કહે છે, સાહેબ શું તમારું સમયપત્રક ખૂબ જ વ્યસ્ત હોય છે. મોહિન ખાન સેઝ, અવર ડ્યુટી સ્ટાર્ટ એટ 4:30 ઇન ધ મોર્નિંગ. હવે મોહિન ખાન એમનો વિગત બતાવતા કહે છે કે અમારા દિવસની શરૂઆત સવારના 4:30 વાગે થાય છે. વી હેવ ટુ ગેટ રેડી ફોર માર્ચ બાય 5. માર્ચ એટલે કે કૂચ કરવા માટે અમે કેટલા વાગે તૈયાર થઈ જઈએ છીએ? 5 વાગે. ધેન વી ડુ સમ એક્સરસાઇઝ. એક્સરસાઇઝ એટલે કે અમે પછી થોડી કસરતો કરીએ છીએ. એટલે કે 4:30 વાગે ઉઠે છે, 5 વાગે કૂચ કરવા તૈયાર થઈ જાય છે અને ત્યારબાદ પણ અમે કેટલી કસરતો કરીએ છીએ. સમટાઈમ વી ગો ફોર હિલ ક્લાઇમ્બિંગ ટુ. સમટાઈમ એટલે કે કોઈક વાર અમે હિલ ક્લાઇમ્બિંગ એટલે કે ટેકરી ચડવા માટે પણ જઈએ છીએ. હિતેશ સેઝ, ઓ રિયલી. હિતેશ કહે છે, અરે ખરેખર. બિઝી મોર્નિંગ, ખૂબ જ વ્યસ્ત સવાર. સર યુ મસ્ટ બી હંગ્રી આફ્ટર અ લોટ ઓફ એક્સરસાઇઝ. સાહેબ આટલી બધી તમે કસરત કરો છો તો શું તેના પછી તમને ભૂખ લાગે છે? ડુ યુ ઈટ બ્રેકફાસ્ટ આફ્ટર એક્સરસાઇઝ. શું તમે કસરત કર્યા પછી નાસ્તો કરો છો? મોહિન ખાન સેઝ, યસ વી ગો ફોર બ્રેકફાસ્ટ. મોહિન ખાન કહે છે, હા અમે નાસ્તો કરવા માટે જઈએ છીએ. આફ્ટર બ્રેકફાસ્ટ વી પ્રેક્ટિસ ફાયરિંગ. આફ્ટર બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો કર્યા પછી
અમે સેની પ્રેક્ટિસ કરીએ છીએ? ફાયરિંગ. ફાયરિંગ એટલે કે ગોળીબાર કરવાની અમે પ્રેક્ટિસ કરીએ છીએ. આયુષી સેઝ, સર આઈ હેવ અ ટેન્ક ઇન અ મૂવી. સર મેં એક મૂવી એટલે કે ફિલ્મની અંદર ટેન્ક જોઈ હતી. બટ આઈ ડીડન્ટ ફાઇન્ડ ધ ડ્રાઈવર, પણ ત્યાં મેં કોઈ ડ્રાઈવરને જોયો ન હતો. કે ટેન્કની અંદર ટેન્ક તો દેખાય છે, પણ અંદર ડ્રાઈવર બેઠો છે કે નહીં એ તો મેં જોયું ન હતું. ડઝ ધ ટેન્ક રન બાય ઇટ સેલ્ફ, શું ટેન્ક એ પોતાની જાતે ચાલે છે? મોહિન ખાન સેઝ, હવે મોહિન ખાન કહે છે, નો ડિયર, ના વાલે, ઇટ ડઝન્ટ રન બાય ઇટ સેલ્ફ, ના તે પોતાની જાતે ચાલતી નથી. ધેર ઇઝ અ ડ્રાઈવર ઇન ધ ટેન્ક, ત્યાં ટેન્કની અંદર એક ડ્રાઈવર હોય છે. અનંત સેઝ, સર ડુ યુ ડ્રાઈવ અ ટેન્ક? અનંત કહે છે કે સાહેબ શું તમે ટેન્ક ચલાવી શકો છો? મોઇન ખાન સેઝ, નો ડિયર. મોઇન ખાન કહે છે, નો આઈ ડોન્ટ, હું ચલાવી શકતો નથી. ધેર આર સમ અધર સોલ્જર ફોર ધેટ, ત્યાં આગળ આ ટેન્કને ચલાવવા માટે બીજા સૈનિકો હોય છે. આઈ કાન્ટ ડ્રાઈવ અ ટેન્ક બીકોઝ આઈ એમ એન ઇન્ફેન્ટરી ઓફિસર, હું ટેન્ક ચલાવી શકતો નથી કારણ કે હું એક ઇન્ફેન્ટરી ઓફિસર છું. ઇન્ફેન્ટરી ઓફિસર એટલે કે પાયદળનો સૈનિક, પગે ચાલી અને યુદ્ધ કરે તે. ઓસિન સેઝ, સર વોટ ઇઝ એન ઇન્ફેન્ટરી? હવે ઓસિન કહે છે કે સર આ ઇન્ફેન્ટરી એટલે કે શું છે? મોહિન ખાન કહે છે, ઇન્ફેન્ટરી ઇઝ અ કાઇન્ડ ઓફ આર્મી યુનિટ, ઇન્ફેન્ટરી એ એક સેનાનો જ પ્રકાર છે. ઇટ ફાઇટ્સ ઓન ફૂટ, ફૂટ એટલે કે પગે ચાલીને, તે લોકો અમે પગે ચાલીને લડાઈ કરીએ છીએ. વી આર ફૂટ સોલ્જર્સ, અમે પગે ચાલીને લડવાવાળા સૈનિકો છીએ. વી ફાઇટ એનિમીઝ ફેસ ટુ ફેસ, એનિમીઝ એટલે કે દુશ્મનો અથવા તો શત્રુઓ સાથે, અમે શત્રુઓ સાથે લડીએ છીએ પણ કેવી રીતે? ફેસ ટુ ફેસ એટલે કે સામસામી લડીને કરીએ છીએ. મીટ સે, સો ડુ યુ કેરી વેપન વિથ યુ, શું તેથી તમે તમારી સાથે વેપન, વેપન એટલે કે હથિયારો રાખો છો? મોહિન ખાન સેઝ, યસ વી હેવ ટુ કેરી ધ વેપન વિથ અસ. મોહિન ખાન કહે છે, હા અમે અમારી સાથે હથિયારો રાખીએ છીએ. વી યુઝ ફાયર આર્મ્સ સચ અઝ રાઇફલ, પિસ્તોલ, મશીન ગન એન્ડ નાઇફ. મોહિન ખાન કહે છે, અમે અમારી સાથે રાઇફલ, ફાયર આર્મ્સ એટલે કે રાઇફલ, પિસ્તોલ, મશીન ગન અને છરી જેવા શસ્ત્રો પણ રાખીએ છીએ. વી હેવ ટુ કેરી 50 kgs ઓફ લોડ વિથ અસ, અમે અમારી સાથે 50 kg જેટલું વજન ઉપાડીએ છીએ. નિર્મલ સેઝ, સર ડુ યુ હેવ યોર ફેમિલી? નિર્મલ કહે છે, સાહેબ શું તમારે તમારું કુટુંબ છે? મોહિન ખાન સેઝ, યસ આઈ હેવ માય, આઈ હેવ એટલે કે હા મારે છે, શું છે? પરિવાર છે. માય વાઇફ્સ નેમ ઇઝ સબીરા, મારી પત્નીનું નામ છે સબીરા. આઈ હેવ ટુ ચિલ્ડ્રન્સ, મારે કેટલા બાળકો છે? 2 બાળકો છે. ધેર નેમ્સ આર અફઝલ એન્ડ આર્ફિન, જે બાળકો છે એમાં એકનું નામ છે અફઝલ અને એકનું નામ છે આર્ફિન. જાનવી સેઝ, ડઝ યોર વાઇફ કમ ટુ મીટ યુ ધેર, શું જાનવી પૂછે છે કે શું તમારી પત્ની છે એ તમને ત્યાં મળવા માટે આવે છે? મોહિન ખાન સેઝ, નો સી કાન્ટ કમ, ના તે ત્યાં આવી શકે નહીં. સી રાઇટ લેટર ટુ મી, તે મને પત્રો લખે છે. આઈ કોલ હર ફ્રિક્વન્ટલી, હું તેને મને જ્યારે સમય મળે છે ત્યારે વારંવાર ફોન કરું છું. અનંત સેઝ, સો યુ કેન કીપ અ સેલફોન વિથ યુ, અનંત કહે છે તો તમે તમારી સાથે સેલફોન રાખી શકો છો? ડુ યુ અલાઉ યુ ટુ કીપ અ મોબાઈલ, અલાઉ એટલે કે પરવાનગી હોવી, તો શું તમને ત્યાં મોબાઈલ રાખવાની પરવાનગી હોય છે? મોહિન ખાન સેઝ, યસ ધે અલાઉ અસ ટુ કીપ અ સેલફોન, હા તેઓ અમને સેલફોન રાખવા દે છે. બટ વી કાન્ટ યુઝ ઇટ ડ્યુરિંગ વોર ટાઈમ, હા પણ તે અમે યુદ્ધના સમયે ઉપયોગ કરી શકતા નથી.
There are some security reason for that. હા, આમ કરવા માટેનું એ એના માટેના અમુક સુરક્ષાના કારણ હોય છે. જેમ કે યુદ્ધ દરમિયાન જો સેલફોન રાખવામાં આવે અને કોઈ રિંગ વાગે તો એના કારણે દુશ્મનોને ખબર પડી જાય કે અહીંયા સૈનિકો છે, એટલે પછી એના પર એટેક થઈ શકે છે. એટલા માટે ફોન રાખવા દેવામાં આવતો નથી. હર્ષ સેઝ, ડુ યુ મિસ યોર વાઇફ એન્ડ ચિલ્ડ્રન? હર્ષ કહે છે કે શું તમને તમારી વાઇફ એટલે કે પત્ની અને ચિલ્ડ્રન એટલે કે બાળકોની ખોટ ચાલે છે? મોઇન ખાન સેઝ, યસ આઈ મિસ ધેમ. મોઇન ખાન કહે છે હા, મને તેમની ખોટ ચાલે છે. બટ આઈ વોન્ટ ટુ પ્રોટેક્ટ માય કન્ટ્રી, પણ મારે મારા દેશને પ્રોટેક્ટ કરવાનું છે. પ્રોટેક્ટ એટલે કે એનું રક્ષણ કરવાનું છે. સો આઈ ડોન્ટ હેવ એની રિગ્રેટ અબાઉટ ઇટ, તેથી મારે તેના માટે કોઈ અફસોસ હોતો નથી. આઈ લવ માય પ્રોફેશન, પ્રોફેશન એટલે કે વ્યવસાય, લવ એટલે કે ચાહવું અથવા તો ગમે છે. આઈ લવ માય પ્રોફેશન, મને મારો આ જે વ્યવસાય છે એ ખૂબ જ ગમે છે. મિત સેઝ, સર ડઝ યોર ફેમિલી લાઇક યોર જોબ? મિત કહે છે સાહેબ શું તમારા કુટુંબને તમારો આ વ્યવસાય ગમે છે? મોઇન ખાન સેઝ, યસ દે લાઇક ઇટ. મોઇન ખાન કહે છે હા, તેઓને પણ ગમે છે. ઇનફેક્ટ દે આર પ્રાઉડ ઓફ મી એન્ડ માય જોબ, અને ખરેખર હકીકતમાં તેઓને મારું અને મારા આ કામનું ખૂબ જ ગૌરવ છે. આનંદ સેઝ, વી ટુ આર પ્રાઉડ ઓફ યુ. આનંદ કહે છે અમને પણ તમારા માટે ગર્વ છે. સર યુ આર ધેર ટુ પ્રોટેક્ટ અસ, સાહેબ ત્યાં તમે અમારું રક્ષણ કરો છો. સો વી કેન લીવ ઇન પીસ હિયર, તેથી અમે અહીં શાંતિથી રહી શકીએ છીએ. આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. ઓકે, થેન્ક યુ.